અમદાવાદી માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. અમદાવાદના કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. અમદાવાદના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. સોલા, પકવાન, થલતેજ તેમજ સિંધુ ભવન સહિતના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. એસજી હાઈવે, સાયન્સ સિટી, ગોતામાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સેટેલાઇટ, શિવરંજની, જોધપુર, નવા વાડજ સહિતના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. કેટલાક કલાકોના વિરામ બાદ ફરીથી વરસાદની શરૂઆત થઈ છે. અમદાવાદના પૂર્વ તેમજ પશ્ચિમ વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. સોલા, પકવાન, થલતેજ, સિંધુ ભવન, એસજી હાઈવે, સાયન્સ સિટી, ગોતા સહિતના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ભાવેશ રાજપૂત લાઈવ જોડાયા છે. ભાવેશ, કેટલાક કલાકોના વિરામ બાદ ફરીથી વરસાદની શરૂઆત થઈ છે. અમદાવાદમાં વાતાવરણ ઠંડકમય બની ગયું છે. કેવા પ્રકારનું વાતાવરણ હાલ અમદાવાદનું? ખાસ કરીને જો વાત કરીએ તો અમદાવાદ શહેરમાં દિવસ દરમિયાન જે પ્રકારે ભારે ઉકળાટ જોવા મળ્યો હતો, જરા પણ પવન ન હતો, ત્યારે હવે સાંજે જે પ્રકારે વરસાદ શરૂ થયો હતો તે જ પ્રકારે 2-3 કલાકના વિરામ બાદ હવે ફરીવાર અમદાવાદમાં મેઘરાજાએ પોતાની ધીમી ધારે શરૂ કરી છે. ખાસ કરીને અમદાવાદના વિસ્તારોની વાત કરીએ તો અમદાવાદ પશ્ચિમમાં આવેલા બોડકદેવ, વસ્ત્રાપુર, સેટેલાઇટ, સરખેજ હોય પછી ગોતા હોય, આ તમામે તમામ વિસ્તારોમાં થોડી મિનિટો પહેલાં મેઘરાજાની તોફાની બેટિંગ હતી, પરંતુ હવે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. એટલે કે વરસાદની ગતિમાં વિરામ મુકાયો છે. અત્યારે ખાસ વાત કરીએ તો અમદાવાદ શહેરમાં જે દિવસ દરમિયાન જે પ્રકારે માહોલ હતો, લોકો ગરમીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા, પરંતુ ધીમી ધારે વરસાદ વરસવાને કારણે હવે ધીમે ધીમે વાતાવરણમાં ઠંડક પ્રસરી રહી છે. વાત કરીએ તો સાંજના સમયે જે પ્રકારે મેઘરાજાએ પોતાની બેટિંગ શરૂ કરી હતી, પરંતુ થોડી મિનિટો વરસાદ વરસ્યા બાદ વરસાદ બંધ થઈ ગયો હતો અને તે બાદ ફરીવાર અમદાવાદમાં બફારો સર્જાયો હતો. ત્યારે હવે થોડી મિનિટોથી જે પ્રકારે અમદાવાદમાં સાર્વત્રિક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અને જેના કારણે ગરમીના કારણે જે લોકો કંટાળી ચૂક્યા હતા, ગરમીના કારણે ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા, ત્યારે તે લોકો અત્યારે ખુશ મિજાજ જોવા મળી રહ્યા છે અને અમદાવાદમાં વરસાદ આવી રીતે સમગ્ર રાત દરમિયાન વરસે તેવી લોકો આશા સેવી રહ્યા છે. કારણ કે જે પ્રકારે અસહ્ય બફારો અને ઉકળાટ આજે અને ગઈકાલે જે પ્રકારે અમદાવાદમાં જોવા મળ્યો હતો, ત્યારે અત્યારે જે પ્રકારની સ્થિતિ છે, જે પ્રકારના દ્રશ્યો છે, તેના કારણે વાતાવરણમાં ક્યાંક ને ક્યાંક ઠંડક પ્રસરતી હોય તે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. અને સાથોસાથ અમદાવાદના અન્ય વિસ્તારોની વાત કરીએ તો અમદાવાદમાં એલિસ બ્રિજ હોય, લાલ દરવાજા, કાલુપુર, દરિયાપુર, જમાલપુર સહિતના જે મધ્ય ઝોનના વિસ્તારો છે ત્યાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. પૂર્વ અમદાવાદની જો વાત કરીએ તો પૂર્વ અમદાવાદમાં નારોલ, નરોડા, બાપુનગર, ઇન્ડિયા કોલોની અને ખાસ કરીને જો વાત કરીએ તો વસ્ત્રાલ સહિતનો જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદી ઝાપટા અત્યારે જોવા મળી રહ્યા છે. પરંતુ સમગ્ર વાતાવરણની વાત કરીએ તો અત્યારે પણ ખાસ જો અમદાવાદ શહેરમાં વાત કરીએ તો પવનની ગતિ ખૂબ જ ઓછી જોવા મળી રહી છે અને સાથોસાથ કાળા ડિબાંગ વાદળો આકાશમાં જોવા મળી રહ્યા છે, જેથી કરીને રાતમાં વરસાદ હજુ પણ વરસે તેવી પૂરેપૂરી આશંકાઓ સેવાઈ રહી છે. ગઈકાલે પણ રાત્રે, મોડી રાત્રે વરસાદે પોતાની તોફાની બેટિંગ શરૂ કરી હતી અને રાતમાં 1 કલાક કરતાં વધુ સમય વરસાદ વરસ્યો હતો. ત્યારે અત્યારની સ્થિતિએ જોઈ શકાય છે કે જે પ્રકારે મેઘરાજાએ અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં પોતાની ધીમી ધારે બેટિંગ શરૂ કરી છે અને જેના કારણે વાતાવરણમાં ધીમે ધીમે ઠંડક પ્રસરી રહી છે અને આ જ પ્રકારે ધીમી ધારે વરસાદ વરસે તો ચોક્કસથી વાતાવરણમાં ફેરફારો જોવા મળશે. કારણ કે અમદાવાદમાં અસહ્ય ગરમી આજે દિવસ દરમિયાન રહી છે. ખાસ કરીને જો વાત કરીએ તો તાપમાન પણ આજે ઊંચું હતું અને પવનની ગતિ ખૂબ જ ઓછી હોવાના કારણે વરસાદની અપેક્ષાઓ સમગ્ર અમદાવાદીઓ કરી રહ્યા હતા. ત્યારે હાલની સ્થિતિએ ધીમી ધારે અમદાવાદમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને જેના કારણે અમદાવાદનો માહોલ અત્યારે ધીમી ધારે ખુશનુમા બનતો જાય છે. જી ચોક્કસ ભાવેશ, આભાર જાણકારી આપવા બદલ. વધુ વિગતો મેળવતા રહીશું. અમદાવાદમાં ધીમી ધારે હાલ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. અમદાવાદના પૂર્વ તેમજ પશ્ચિમ વિસ્તારો છે ત્યાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને વાતાવરણ ઠંડકમય બની ગયું છે. અમદાવાદના એસજી હાઈવે, થલતેજ, સોલા, આનંદનગર, પ્રહલાદનગર સહિત આસપાસના વિસ્તારોમાં હાલ વરસાદની
शुरुआत थई चुकी छे।